વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 ચેપ્ટર 1 સંખ્યા પદ્ધતિ. આપણે સંખ્યા પદ્ધતિમાં સ્વાધ્યાય 1.3માં આપણે એક્ઝામ્પલ જોઈશું 2. એક્ઝામ્પલ 2 આપણને શું કહે છે તે આપણે જોઈએ. તમે જાણો છો કે 1/7 0.142857 છે. એટલે કે આપણે આ આગળ લાસ્ટ પીરિયડમાં આપણે 1/7નો ભાગાકાર કરીને આપણે આ જવાબ લાવી દીધો હતો, બરાબર. એટલે આપણે આમાં એ લોકોએ આપી દીધો છે, આપણે આ જાણીએ છીએ, કારણ કે આપણે સ્વાધ્યાય 1.1ના આપણે પહેલાં ઉદાહરણ એનો એક્ઝામ્પલ આપણે જોયો હતો કે 1/7 કરીએ તો એનો જવાબ આટલો આવે છે. તો શું તમે ખરેખર ભાગાકારની લાંબી પ્રક્રિયા વગર, આપણે શું કરવાનું છે, ભાગાકારની લાંબી પ્રક્રિયા વગર 2/7, 3/7, 4/7, 5/7, 6/7ની દશાંશ અભિવ્યક્તિ શું મળશે તેનું અનુમાન આપણે કરી શકશો? જો હા હોય તો તે કેવી રીતે? બરાબર. તો આપણે અહીંયા ઓલરેડી આપણને આપી દીધું છે. અહીં 1/7 કેટલા આપી દીધેલા છે? 0.142857 બાર. આ આપણે લાવી દીધું. લાસ્ટ પીરિયડમાં આપણે શીખ્યા હતા કે આ કેવી રીતના આવે છે. અને આ 12 એટલે તમને શીખવ્યું હતું કે આટલે જેટલી સંખ્યા પર ઉપર આડી લીધી હોય તેટલી સંખ્યા અનંત સુધી રિપીટેશન થાય છે. એટલે આપણે લખવું હોય તો એને અનંત રીતે, એટલે 142857, તો ફરીથી 142857, ફરીથી 142857, ક્યાં સુધી? અનંત સુધી. તો તેને શોર્ટમાં લખવું હોય તો આપણે આ રીતે લખી શકીએ છીએ કે 0.142857નો 12 ઉપર આડી લીધી એટલે એટલી સંખ્યા અનંત સુધી આપણે આવી શકે છે, બરાબર. એટલે આનું શેષ સુધી ચાલ્યા જ કરે, બરાબર. આટલી સંખ્યા. ચાલો આગળ જોઈએ. તો આપણે ભાગાકારની લાંબી પ્રક્રિયા, એટલે આપણે આવી રીતના ભાગાકાર પાડીને આપણે જે રીતના 1/7ના જવાબ લાવ્યા હતા તેવી રીતના નહીં લાવવાનો. અને એમ કીધું કે લાંબી પ્રક્રિયા વગર આની આપણે દશાંશ અભિવ્યક્તિ શું મળશે તેનું અનુમાન કરી શકશો? જો હા હોય તો કેવી રીતના? તો આપણે કરી શકીએ. કેવી રીતના તે જોઈએ. ચાલો હવે આપણે જોઈએ છે 2/7. 2/7 એટલે 2 ગુણ્યા 1/7, 2 × 2 ભાગ્યા 7, બરાબર છે. ચાલો 2 ગુણ્યા 1/7, તો 1/7 એટલે 0.142857 બરાબર. એટલે આનો ગુણાકાર આની સાથે કરવાનો. હવે તમે આવી રીતના પણ કરી શકો છો. નહીં ખ્યાલ આવે તો 0.142857 ગુણ્યા 2, આ 12, બરાબર. ચાલો 7 14, 5 10 ને 1 11, વૈધા 1 8 16 ને 1 17, વૈધા 1 2 4 ને 5, 4 8, 2 2 પોઈન્ટ, 2 ગુણ્યા 0 0, ને આ આટલી સંખ્યા પર 12 પોઈન્ટ પછીની, એટલે આ 12. એટલે આપણો જવાબ આવ્યો 0.285714. એટલે આપણે લાંબી પ્રક્રિયા, ભાગાકારની લાંબી પ્રક્રિયા વગર, બરાબર, આપણે 2/7નો આન્સર લાવી શકીએ. પણ ક્યારે? 1/7 પહેલાં આપણે કરવા પડે. જો આપણને એક્ઝામમાં નહીં આપે આનો, તો આપણે પહેલાં શું કરવાનું? પહેલાં આપણે આનો ભાગાકાર કરવાનો, આટલો જવાબ લાવવાનો, પછી આ બધા સાથે મલ્ટિપ્લિકેશન કરીશું ને આપણે આન્સર લાવીશું. ચાલો હવે આપણે જોઈએ 3/7. તો 3 ગુણ્યા 1/7. ચાલો 1/7 એટલે આપણે મેઇન વેલ્યુ આ છે, બરાબર. એટલે 0.142857 બાર. ડાયરેક્ટ હવે આ કરીએ. 7 તારી 21, વૈધા 2, 5 તારી 15, 16 ને 17, વૈધા 1, 8 તારી 24 ને 25, વૈધા 2, 3 6, 7 ને 8, વૈધા એમાં 3 6 7 ને 8, 4 તારી 12, વૈધા 1, 3 1 3 ને 1 4, ને 0 હાથના 3 ગુણ્યા 0 એટલે 0, એટલે આટલાનો 12. ડાયરેક્ટ જવાબ આવી શકે છે. ડાયરેક્ટ કંટાળે નહીં આવડે તો તમે આ રીતે કરી નાખવાનું, ગુણ્યા 3, બરાબર ને. 4/7, 4 ગુણ્યા 1/7, તો 4 ગુણ્યા 0.142857. ચાલો હવે 4 એ ગુણ્યા, એટલે અહીંયા 4 મૂકીને ગુણવા. 7 ચોક 28, વૈધા 2, 5 ચોક 20 ને 2 22, વૈધા 2, 8 ચોક 32 ને 2 34, વૈધા 3, 4 8, 8 ને 3 11, વૈધા 1, 4 ચોક 16 ને 17, વૈધા 1, 4 4 ને 5, ને આ તો 0 હાથના ગુણે તો 0, બરાબર.
એવી જ રીતે 5/7 5 ગુણ્યા 1/7 એટલે 5 ગુણ્યા 0.142857 7 પચામ 35 વૈધા 3 5 પચામ 25 ને 3 28 વૈધા 2 8 પચામ 40 ને 2 42 વૈધા 4 5 દુ 10 ને 4 14 વૈધા 1 5 26 ને 1 21 વૈધા 2 5 5 ને 2 7 પોઈન્ટ 5 ગુણ્યા 0 0 આનો 12 6/7 6 ગુણ્યા 1/7 0.142857 બાર ચલો 6 સત્તામ 42 2 વૈધા 4 6 પચામ 30 ને 4 34 વૈધા 3 6 અઠ્ઠામ 48 ને 3 51 વૈધા 5 6 દુ 12 12 ને 5 17 વૈધા 1 6 ચોક 24 24 ને 1 25 વૈધા 2 6 એકુ 6 ને 2 8 ને આ 0 એટલે આ રીતે આપણે ભાગાકારની લાંબી પ્રક્રિયા કર્યા વગર આ બધાની રીત ક્યારે મેળવી શકાય જ્યારે આપણે આને વેલ્યુ આપણને આપી દીધી હોય નહીં આપી હોય તો આપણે ભાગાકાર કરીને આટલી વેલ્યુ શોધવાની ને આને આવી રીતના તમે ફોર્મમાં મૂકશો એટલે જવાબ તમને મળી એમનો ગુણાકાર તમને મળી જશે બરાબર એટલે ભાગાકાર શું થાય છે તે એટલે કે દશાંશ અભિવ્યક્તિ શું મળશે તેનું આપણે અનુમાન કરી શકીએ છીએ ત્રીજો દાખલો પી પૂર્ણાંક હોય ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય ક્યારે જ્યારે p/q સ્વરૂપમાં હોય ત્યારે આપણે શીખી ગયા p/q સ્વરૂપ એટલે સમય સંખ્યામાં જ્યાં p શું હોય પૂર્ણાંક ને q શૂન્યેતર પૂર્ણાંક તો નીચેની સંખ્યા દર્શાવો તો આપણને એક સંખ્યા આપી દીધેલી છે 0.612 એટલે કે 0.612 બરાબર હવે આપણે શીખી ગયા કે આને આપણે લખવું હોય તો આમ પણ લખી શકીએ કે જે સંખ્યા પર 12 હોય આપણે લાસ્ટ પીરિયડમાં એ શીખ્યા તે સંખ્યા અનંત સુધી હોય છે બરાબર અનંત સુધી આપણે લખી શકીએ બરાબર જેટલી લખવી રહી 6 6 6 6 6 ડોટ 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 બરાબર એટલે આનો અર્થ 0.6 વાર 6 પર જ છે એટલે 6 જ ઘણી વાર તો આપણને જે સંખ્યા પહેલાં આપી છે તેને આપણે કોઈ ચલ ધારી લઈએ ધારો કે x બરાબર 0.612 બરાબર હવે આપણને આને આપણે લખવું હોય તો હમણાં લખી એટલે 0.666 ડોટ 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 આપણે જેટલી વાર લખવું હોય તેટલી વાર બરાબર હવે એક જ સંખ્યા 6 જ આપણને ઘણીવાર અનંત સુધી રિપીટેશન થતી છે તો 6 છે તો આપણે આ પોઈન્ટને જો અહીંયા લઈ જાય તો એક દશાંશ ચિહ્ન ખસે બરાબર એટલે એક પોઈન્ટ ખસે એટલે આ બાજુ કેટલા એક દશાંશ શૂન્ય આવશે એટલે અહીંયા ધારો કે હવે આપણે લખવું હોય તો 6.6666 ડોટ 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 તો એક પોઈન્ટ આગળ એટલે ધારો કે એક ખસું એટલે બંને બાજુ 10 વડે ગુણવું ડાબી બાજુ અને જમણી બાજુ એટલે અહીંયા લખાય 10x બરાબર એટલે આને હવે સમીકરણ 1 આપીશું અને આને સમીકરણ 2 આપીશું સમીકરણ 2 માંથી 1 આપણે બાદ કરીશું એટલે 10x 6.666 ડોટ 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 માઇનસ x બરાબર 0.6666 ડોટ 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 બરાબર ચલો માઇનસ એટલે 6 માંથી 6 જાય તો 0 6 માંથી 6 જાય તો 0 ડોટ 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 6 માંથી 0 જાય 0 6 માંથી 6 જાય તો 0 6 માંથી 0 જાય તો 6 અને x તો ચલ છે 10 માંથી અહીંયા કેટલા 1 છે 1x એટલે 9x એટલે મેઇન અર્થ આપણો 9x બરાબર 6.00 એટલે 6 બરાબર એટલે આપણે શું લખી શકીએ 9x બરાબર 6 માટે x બરાબર 6/9 માટે x બરાબર 3 દુ 6 ને 3 તારી 9 બરાબર 3 નીકળી જાય એટલે x બરાબર 2/3 જે આપણે કયા સ્વરૂપમાં લાવી દીધો p/q સ્વરૂપમાં મળે છે એટલે ખ્યાલ આવી ગયો કોઈ પણ સંખ્યા જેટલા 12 હોય તેટલા આપણે આગળ ડાબી બાજુ અને જમણી બાજુએ ગુણાકાર એક દશાંશ ચિહ્ન આગળ ખસે એટલે બંને બાજુ 10 10 ગુણી કાઢવાનું બરાબર એટલે અહીંયા ખસે એટલે ગુણા એટલે પેલા એક પોઈન્ટ નીકળે આગળ ખસવું હોય તો અથવા તો ની ખ્યાલ આવે તો આપણને કે જેટલી સંખ્યા હોય અહીંયા 6 જ છે તો 6 એ લાવવાનું છે અહીંયા પોઈન્ટ એટલે એક આમ ખસે એટલે એક મીંડુકા જવાનું અહીં બરાબર
ઓકે, હવે આપણે બીજો જોઈએ, ત્રીજા નંબરનો જોઈએ 0.001, એને p/q સ્વરૂપમાં દર્શાવવાનું છે. 0.001 બાર. બરાબર. ચાલો, બાર જે આડી લીટી છે એ કેટલા પર છે? 3 સંખ્યા પર છે. પોઈન્ટ પછીની કેટલી સંખ્યા પર છે? 3. એટલે આપણે પહેલાં તો ધારી લઈએ, ધારો કે x બરાબર 0.001 બાર. બરાબર. એટલે આપણે લખવું હોય તો x બરાબર 0. આ જે 3 સંખ્યા પર લીટી છે એટલે આ 3 સંખ્યા અનંત સુધી આપણે જ્યાં સુધી લખવું હોય ત્યાં સુધી લખી શકીએ. 0.01, 0.1, 0.01, 0.01 ડોટ ડોટ ડોટ, આપણે જ્યાં સુધી જેટલી લખવી હોય તેટલી. એને સમીકરણ 1 આપી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, હવે તમે કહી શકો છો કે જો એ કેટલા પર છે? 3 પર છે. એટલે કેટલા? આ 3 ડેસિમલ પ્લેસીસ ખસવાના છે. 1 2 3. 3 ખસે એટલે આ સાઈડ કેટલા બિંદુ આવશે? 3. એટલે બરાબર, જોજો જરા કેટલા આ પોઈન્ટ ખસવાના છે? 3. એટલે 1 2 3. કેમ ખસ્યા? કારણ કે 3 સંખ્યા પર 3 સંખ્યા રિપીટેશન થશે એટલે આપણે 3 પ્લેસીસ ખસવા પડે. કારણ કે આપણા 3 સંખ્યા પર 12 છે એટલે એકમ અહીંયા 1 2 ને 3 એટલે 3 પછી એટલે અહીંયા કેટલા બિંદુ મૂકીએ? 1 2 ને 3. આ તો ચલતા એક્સ જ રહેવાનો. 0.01 અહીંયા 0.01, 0.01, 0.0 જ્યાં જેટલી લખવી હોય તેટલી મતલબમાં. બરાબર. સમીકરણ 2. ચાલો, સમીકરણ 2 - 1. પોઈન્ટ પછી અહીંયા 4 1 2 3 ને 4 વખત 0.01 લખ્યા. પોઈન્ટ પછી આપણે 4 એટલે પહેલાં માઇનસ કરવામાં આપણને સરળતા રહે એટલે તેટલી સંખ્યા રાખી છે. ચાલો, પહેલાં બીજું સમીકરણ લખીએ. x અહીંયા 1 છે. પોઈન્ટ 0.01, 0.01, 0.01, 0.01 ડોટ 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 માઇનસ x. હવે જ્યાં પોઈન્ટ છે તે નીચે જ પોઈન્ટ મૂકવાનો. 0.01, 0.01, 0.01, 0.01 ડોટ ડોટ ડોટ. બેમાંથી એક બાદ કરવાનું છે. ડોટ ડોટ ડોટ. આ તો 0 0 0 0 0 0. 1 માંથી 1 જાય તો 0 0 0. 1 માંથી 1 જાય તો 0 0. બરાબર. હવે અહીંયા પોઈન્ટ 1 માંથી 0 જાય તો 1. અહીં તો કંઈ નથી. 0 0 ઇઝ ઇક્વલ ટુ એક્સ ચલ છે. બરાબર. એક્સ ચલ છે એટલે હવે જોજો અહીંયા 1 છે. 0 માંથી 1 નહીં જાય એટલે આના પરથી લઈએ, આના પર બી નહીં મળે એટલે આના પરથી લઈએ, એ આના પરથી લઈએ એટલે અહીંયા રહી ગયા 0, અહીં રહી ગયા 9, 9 ને અહીંયા રહી ગયા 10. 10 માંથી 1 જાય તો 9 એટલે 10 માંથી 1 જાય તો 9 9 9. એટલે આપણો જવાબ આવ્યો 9 9 9x ઇઝ ઇક્વલ ટુ આ બધા 0 છે એટલે 0 0 1. એટલે આપણે 0 0 1 લખવા કરતાં 1 લખે તો પણ ચાલે. બરાબર. જે p/q એટલે p ઉપરનો અને q નીચેનો સ્વરૂપમાં મળે છે. ચાલો, ચોથો દાખલો જોઈએ. 0.99999 ડોટ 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 એટલે પોઈન્ટ પછીની સંખ્યા 9 9 તમે અનંત સુધીની છે ને આપણે p/q સ્વરૂપમાં દર્શાવવાનું છે. તો આપણે p/q સ્વરૂપમાં આપણે શીખી ગયા કે ધારો કે આપણે એક ચલ ધારી લેવાનો. ધારો કે x બરાબર 0.99999 ડોટ ડોટ ડોટ. બરાબર. એને આપી દઉં સમીકરણ 1. હવે જોજો 9 અનંત સુધી આપણે રિપીટેશન થાય એટલે 9 જ છે સંખ્યા એટલે આપણે એક જ દશાંશ આગળ ખસવાનું. આગળ ખસે એટલે આ બાજુ 1 શૂન્ય મુકાય એટલે 10x 9.999. અહીંયા મેં 5 વખત 9 છે તો અહીંયા આપણે 5 વખત લખી દઈએ. સમીકરણ 2. સમીકરણ 2 - 1 10x 99999 ડોટ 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 માઇનસ x 0.99999 ડોટ ડોટ ડોટ. બાદ કરો. 9 માંથી 9 જાય તો 0, 9 માંથી 9 જાય તો 0, 9 માંથી 9 જાય તો 0, 9 જાય તો 0, 9 માંથી 9 જાય તો 0 અને 9 માંથી 0 જાય તો 9. ચલ તો x જ છે પણ અહીંયા 1 છે એટલે 10 માંથી 1 જાય તો 9. માટે આપણે શું લખી શકીએ? 9x ઇઝ ઇક્વલ ટુ 9. માટે x બરાબર 9 ના છેદમાં 9 માટે x બરાબર 1 ને છેદમાં 1
જે વને લખી શકે જે P/Q સ્વરૂપમાં મળે છે.